હાય એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ તેજલ્સ ગુજરાતી કિચન ઓલ ઇન વનમાં. ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપીમાં છે રેડ રાઈસ પૌવા, એટલે કે રેડ પૌવા કે જે ઇન્સ્ટન્ટ બને છે અને હેલ્ધી તો છે જ. તો તમે જોઈ શકો છો કે ગેસ ઓન કરી અને મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને બટાકાની છાલ ઉતારી અને ઝીણા બટાકા સમારી અને મેં તેલમાં એડ કરી દીધા હતા. ધીમા તાપે આને 10 મિનિટ કૂક થવા દઈશ. કઢાઈ ઉપર ઢાંકણ ઢાંકી દઈશું આપણે. આ છે રેડ પૌવા કે જે ઇઝીલી અવેલેબલ છે માર્કેટમાં અને હેલ્ધી પણ હોય છે. તો તમે જોઈ શકો છો કે આ ટાઈપના હોય છે રેડ પૌવા. આને હું વોશ કરી અને એનું પાણી નીતરવા મૂકી દઈશ. અહીંયા મેં લાસ્ટમાં એક ડુંગળી સમારી છે. જ્યારે મારા બટાકા કૂક થઈ ગયા ત્યારે એક ડુંગળી સમારી છે અને 2 નંગ લીલા મરચાંને ઝીણા સમારી અને એડ કરી દીધા છે. રેડ પૌવા પણ મારા વોશ કરીને રેડી છે. રૂટીન મસાલા કરીશું, જેમાં 1 ચમચી ધાણા જીરું, 2 ટેસ્ટ મીઠું, અડધી ચમચી હળદર અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું મેં એડ કર્યું છે. મીઠા લીમડાના પાન પણ એડ કરી દીધા છે. વોશ કરેલા રેડ પૌવા એડ કરી દઈશું. વેલ મિક્સ કરીશું બધા મિશ્રણને. અને અહીંયા તમે જોઈ શકો છો કે મેં 2 લીંબુનો રસ નીકાળ્યો છે અને સામે મેં 2 ચમચી ખાંડ લઈ લીધી છે. જે પ્રમાણે લીંબુનો રસ લો એ પ્રમાણે ખાંડ લો તો તમારા જે પૌવા છે, બટાકા પૌવા, બહુ જ ટેસ્ટી થશે. અને આ રેડ પૌવા ફટાફટના બની ગયા છે. તમે માનશો નહીં, 15થી 20 મિનિટમાં બની જાય છે અને સુપર હેલ્ધી છે. તો આજની મારી રેસીપીમાં છે રેડ પૌવા. આઈ હોપ તમને રેસીપી પસંદ આવી હશે. હું મળું તમને એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.